નમસ્કાર. GJ23 વાલેમાં તમારું સ્વાગત છે. આજે એક એવી માહિતી લઈને આવ્યો છું કે જે આપણે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા કે સ્પેશિયલી જે BS6 એન્જિન છે એની માટે જે ગાડીમાં BS6 એન્જિન છે અને CNG કરાવવા માગે છે એમની માટે આ માહિતી બહુ ઉપયોગી સાબિત થશે કે જે રિટ્રોફિટમેન્ટની પરમિશન સરકાર આપતી નથી કે કેમ નહીં આપતી અને શું કારણ હતું કે એ નથી આપતી એની વિશે હું માહિતી લઈને આવ્યો છું. પહેલું તો BS6 એન્જિનમાં CNG ફિટ કરાવવા જઈએ તો આપણને ડીલરો કહેતા હતા કે જે 1 મહિનો જપી જાઓ ફરી એપ્રુવલ આવી જશે, 1 મહિનો જપી જાઓ, 2 મહિના જપી જાઓ, એમ કરીને આપણને 1 વર્ષ ખેંચાવ્યું. ખાસ તો 2020થી આપણે જે રાહ જોઈ રહ્યા હતા એ વસ્તુ એની માહિતી આવી ગઈ છે, તો એ હું તમને શેર કરવા માગું. સ્ટેપ બાય સ્ટેપ સમજાવી રહ્યો છું. પહેલું તો BS6 એન્જિનમાં કેટાલિક કન્વર્ટર એડિશનલ એડ કરેલું છે, તો એનાથી જે પોલ્યુશન કંટ્રોલ થાય છે. તો બસ આટલી નાની વાત હતી BS6 એન્જિનમાં. તો પણ રિટ્રોફિટમેન્ટ માટે સરકાર કેમ પરમિશન નથી આપી રહી એની વિશે હું તમને માહિતી આપવા જઈ રહ્યો છું. તો મેઇન મુદ્દો તો જે છે કે સરકારના ઘણા મુદ્દા હતા, એમાંથી એક મુદ્દો મેઇન રીઝન એ હતું કે સેફટી. હવે આઈકેટ થ્રુ કિટ એપ્રુવલ છે તો સેફટી ફીચરમાં તો ડાઉટ કોઈ હોતો જ નહીં કે કિટ પેલી હશે કે નુકસાન કરશે, પણ રિટ્રોફિટમેન્ટમાં સરકાર પરમિશન નથી આપતી. તો સરકારના ગાઈડલાઇન પ્રમાણે સરકાર જે ગાઈડલાઇન આપી હતી કે જે 2020માં BS6 સાથે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન આવ્યા હતા એના વિશે હું માહિતી આપવા જઈ રહ્યો છું. પહેલું તો કે જો BS6 સાથે રૂલ્સ આપ્યા હતા કે જે ફરજિયાત થઈ ગયા હતા, કમ્પલસરી થઈ ગયા હતા, જે કંપનીને ABD સિસ્ટમ, એરબેગ્સ, રિયર સેન્સર અને ABS સિસ્ટમ આ જે કંપની એમને આપણને નહીં આપી રહી, એની જે સરકારની એ નિયમ પ્રમાણે જો ફોલો કરો તો એમને પરમિશન મળે. એટલા માટે કંપનીઓ આપણને એ હવે ગાડીમાં આપી રહી છે જે સિસ્ટમ. આ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન આવ્યા તો રિટ્રોફિટમેન્ટ કંપની મેન્યુફેક્ચર જે કંપની જે છે એને પણ સરકારના થોડા મુદ્દા હતા, એ મુદ્દા ફોલો કરે તો એને પરમિશન મળે, આવી માહિતી હતી. તો એની માટે જે મુદ્દા હતા એ હું તમને બતાવવા જઈ રહ્યો છું. પહેલું તો કંપની ફિટેડ CNG આવે છે કે જેમાં આપણે ગેસ પુરાવા જઈએ છીએ તો ગેસ પૂરતાની સાથે જ ગાડી ચાલુ હોય તો બંધ થઈ જાય છે. આ એક સિક્યુરિટી ફીચર છે, એ આપણા મેન્યુઅલમાં નહોતું આવતું. તો એ મુદ્દો હતો. અને બીજું કે જે જૂની ગાડીમાં જે આપણે CNG કિટ હતી એ કેવી હતી, આગળ વાલ આવતો હતો. આગળ જે વાલ આવતો હતો એમાં આપણે જે ઉપરનો વાલ કાઢીને એમાં આપણે ગેસ ફિલિંગ કરતા હતા. તો એમાં શું હતું, મેન્યુઅલ હતું જે, અને કોઈ એવું સ્વિચ કે હતી નહીં. બીજા રાજ્યમાં અમુક જગ્યાએ હતી કે ઓન ઓફ સ્વિચ નીચે આપેલી હતી, પણ એ અમુક રાજ્યમાં હતી. હવે ઓલ ઓવર ઇન્ડિયામાં આ સિસ્ટમ આવી જશે કે સેફ્ટી ફીચર માટે. તો એ શું છે, આપણે જે વાલ કાઢીને આપણે જે પુરાવતા હતા એની નીચે એક સ્વિચ આવશે કે જે ઇલેક્ટ્રિક હશે, કે જે આપણે એમાં ગેસ પુરાવીશું અને વાલ નહીં ફિટ કરીએ તો આપણી ગાડી ચાલુ નહીં થાય. તો આ એક હતું. તો એની જગ્યાએ ઇલેક્ટ્રિક સ્વિચ આવશે કે જેનાથી આપણી ગાડી વાલ નહીં નાખીએ તો ચાલુ બંધ નહીં થાય, ચાલુ જ નહીં થાય. તો વાલ નાખીશું તો જ ચાલુ થાય. આ એક સિક્યુરિટી ફીચર છે. એ જ રીતે પાછળ જે વાલ આવતો હતો એ પણ એ જ રીતે ઓટોમેટિક, અત્યારે મેન્યુઅલ આવતા હતા જે એ મેન્યુઅલ આવે છે, એમાં આપણે ચાલુ બંધ કરવાનું હોય છે કે આપણે જૂની ગાડીમાં જે હતા BS4માં આપણે જે જોઈ રહ્યા છીએ કે જે વાલમાં આપણે મેન્યુઅલી બંધ કરીએ છીએ અને ચાલુ કરીએ છીએ. એ જ જેમ કે એક ઉદાહરણ આપી રહ્યો છું, કદાચ ભવિષ્યમાં આવું ના થાય, પણ આ ભવિષ્યમાં જો કદાચ ગાડીને કંઈ ડેમેજ થઈ છે અને જે ફાયર થાય છે તો આપણે શું, પહેલાં તો આગળ વાલ બંધ કરી દઈએ છીએ, પણ પાછળથી આગળ ગેસ ના આવી શકે એટલા માટે આપણે ઉતરીને બહાર પાછળ વાલ બંધ કરવા જવું પડે છે. તો એ હવે નહીં થાય, કારણ કે સિક્યુરિટી ફીચર માટે હવે શું સિસ્ટમ આવી છે, જે કંપની ફિટેડ CNG હતી એમાં જે સિસ્ટમ હતી એ કરવાની જઈ રહ્યા છે કે જે આપણે ગાડી ચાલુ કરીશું તો ઓટોમેટિક વાલ
જે ઓન થશે અને આપણે બંધ કરીશું એટલે ઓટોમેટિક બંધ થઈ જશે. આ રીતે સિસ્ટમ આવતી હોય છે કે જે કંપની ફિટેડ સીએનજીમાં આવે છે કે આપણે જે ચાવી નાખીએ છીએ એટલે અવાજ આવે છે, ટૂંક દઈને અવાજ આવે છે એટલે વાલ્વ જે ઓપન થાય છે અને જે આપણે બંધ કરીએ છીએ એટલે બંધ થઈ જાય. આ રીતે સિસ્ટમ આવે છે. આ એક સેફ્ટી ફીચર માટે તો સીએનજી કિટ બેસાડેલી છે એમને ડાયરેક્ટ એપ્રુવલ આવશે તો એપ્રુવલ મળી જશે એવું નહીં. એમાં પણ સેફ્ટી ફીચર માટે જે નિયમ જે છે એ લાગુ પડશે કે જે પ્રોસેસ કરશે પછી જ એપ્રુવલ મળશે. તો આ રીતે છે. તમારી ગાડીમાં સીએનજી કિટ લાગ્યા પછી તમારી ગાડી કેટલું પ્રદૂષણ કરે છે અને શું કરશે એનું સર્ટિફિકેટ આપવામાં આવશે કે જે કેટેગરી વાઇઝ આપવામાં આવશે. 800 સીસી એન્જિન છે, 1200 સીસી એન્જિન છે કે 1500 સીસી એન્જિન છે, એ રીતે જેનું કેટેગરી વાઇઝ જે એન્જિનનું જુદા જુદા એન્જિનનું જુદું જુદું જે છે એ ગાડી કેટલું તમને પ્રદૂષણ કરે છે, શું પરફોર્મન્સ છે, શું બધી સર્ટિફિકેટ લખીને એ સર્ટિફિકેટ્સ આરટીઓમાં ફાઇલ સાથે જમા કરાવીને જે પ્રોસેસ થશે પછી જ તમને આરસી બુકમાં એડ થશે અને આરસી બુકમાં તમારી સીએનજી કિટ એપ્રુવલ થશે. તો આ રીતે પ્રોસેસ છે. ચોથો એક મુદ્દો હતો O2 સેન્સરનો. O2 સેન્સર જે છે એ પેટ્રોલ ગાડી આપણે લીધી છે તો O2 સેન્સર શું હોય છે તો એ પેટ્રોલ ગાડીને જે એનું જે સેટિંગ કરેલું છે જે પેટ્રોલ ગાડીનું સેટિંગ કરેલું હોય છે. જ્યારે આપણે સીએનજી ફિટ કરાવીએ છીએ પેટ્રોલ પર વર્ક કરી રહ્યું છે તો એને જે વેલ્યુ જે છે O2 સેન્સરને પેટ્રોલની સેટિંગ કરેલી હોય છે. તો આપણે જ્યારે સીએનજી કિટ ફિટ કરાવીએ છીએ તો ચેકલાઇટ આવતી હોય છે. તો ચેકલાઇટ કારણ કે O2 સેન્સર જે છે એ પેટ્રોલ પર વર્ક કર્યું છે, એની જે વેલ્યુએશન જે છે જે અંદર જે પ્રોસેસ છે એ પેટ્રોલથી, તો O2 સેન્સર જે ચેકલાઇટ ચાલુ થઈ જાય છે જે મીટર પર આપણે ચેકલાઇટ એન્જિન દોરેલું લાઇટ દોરેલી આવે છે તો એ ચાલુ રહેતી હોય છે. તો એની માટે એક પ્રસ્તાવના છે, કનેક્શન આપવામાં આવશે કે જેથી જે ચેકલાઇટ આવે છે એ બંધ થઈ જશે. તો જો સીએનજી પર આપણે ચાલુ રાખીશું તો એની વેલ્યુએશન બતાવશે તો જે લાઇટ નહીં આવે અને પેટ્રોલ પર સ્વિચ કરીશું તો પેટ્રોલ પર બતાડશે. તો જે ચેકલાઇટ જે એન્જિનની ચેકલાઇટ આવતી હતી જે દેખાડતી હતી એ નહીં દેખાડે હવે. તો હવે એક છેલ્લો મુદ્દો છે કે જે પ્રોગ્રામરનો આપણે જ્યારે સીએનજી કિટ બેસાડીએ છીએ ત્યારે આપણે સીએનજી કિટવાળાને કહીએ છીએ કે જે સેટિંગ કરી દો કે આ પેલું આ થયું છે, આ સેટિંગ કરી દો, પેલું થયું છે સેટિંગ કરી દો. તો હવે શું થશે કે રિટ્રોફિટમેન્ટ મેન્યુફેક્ચરર અને કાર મેન્યુફેક્ચરર બંને કોઓપરેટિવ થઈને બંને ભેગા મળીને એનું સોલ્યુશન લાવશે. જો આપણે મુદ્દો ઉઠાવતા હતા આપણે પહેલાં જે તો આપણને એવું થતું હતું જ્યારે ગાડી બગડતી હતી તો આપણે પેટ્રોલ બતાવતા હતા, પેટ્રોલવાળા એવું કહેતા હતા કે સીએનજીવાળાનો ફોલ્ટ છે, સીએનજીવાળાને બતાવતો કે પેટ્રોલ ગાડીનો ફોલ્ટ છે. તો આ રીતે અમને ગોળ ધક્કા પડતા હતા. તો આનો સરસ રસ્તો નીકળ્યો છે કે જે આપણને તકલીફ નહીં પડે અને આપણા માટે બેનિફિટ છે. તો કાર મેન્યુફેક્ચરર અને રિટ્રોફિટમેન્ટ મેન્યુફેક્ચરર બંને કોઓપરેટ થઈ આપણને સપોર્ટ કરશે કે જે આપણને પાછળ જતાં કોઈ તકલીફ ના પડે. તો આ રીતે રસ્તો કરવામાં આવ્યો છે. આ પણ મુદ્દો આવ્યો હતો તો આના વિશે પણ ચર્ચા વિચારણા ચાલી રહી છે. તો એક વાત તો નક્કી છે કે આ બધી પ્રોસેસ થયા પછી સીએનજી કિટનો ભાવમાં કેટલો વધારો થશે એ ખબર નહીં, પણ ભાવ વધારો થશે એ ફાઇનલ થઈ ગયું છે. કારણ કે આ બધી જે પ્રોસેસ થશે એટલે ભાવમાં તો વધારો થવાનો 110% મને એવું લાગી રહ્યું છે. તો આ જે મુદ્દા હતા જે ગવર્મેન્ટે રિટ્રોફિટમેન્ટ મેન્યુફેક્ચરર છે એમને આ મુદ્દા કહ્યા હતા તો ગવર્મેન્ટે આ મુદ્દા મૂક્યા હતા. તો હવે એવું જરૂરી નથી કે આ બધા મુદ્દા રિટ્રોફિટમેન્ટ મેન્યુફેક્ચરર એક્સેપ્ટ કરશે. હવે વાત રહી રિટ્રોફિટમેન્ટ મેન્યુફેક્ચરરની, કારણ કે જ્યારે આ જે પ્રોસેસ ચાલી રહી હતી, વાટાઘાટો ચાલી રહી હતી ત્યારે એ કન્ડિશન મૂકી હતી કે અમને તમે કન્ડિશન આપો કે શું કરવાનું સરકારને. તો આ રીતે વાત કરી હતી. તો હવે જે સરકારે જે ગવર્મેન્ટે જે મુદ્દા મૂક્યા છે આ મુદ્દા રિટ્રોફિટમેન્ટ મેન્યુફેક્ચરર કંપની કેટલા મુદ્દા એક્સેપ્ટ કરે છે અને કેટલા નહીં કરતી એ હવે જોવાનું રહેશે. હવે શું ડિસિઝન લેશે એની પર આધાર રહ્યો છે. હા, હું એવું નહીં કહેતો કે આ જે પ્રોસેસ ફાઇનલ થઈ ગઈ છે, પણ આવી વાત આજે મને જે માહિતી મળી એ હું તમને શેર કરી રહ્યો છું. પણ એક આ માહિતી જે છે એ ચોક્કસપણે પહેલાં વાટાઘાટો થતી હતી કે જે રિટ્રોફિટમેન્ટ મેન્યુફેક્ચર ગવર્મેન્ટ વચ્ચે જે અત્યાર સુધી ખાલી વાટાઘાટો થઈ, વાતચીત થતી હતી, પણ હવે લિખિત વાત આવી છે એ હું તમને બતાવી છે. તો હવે જોઈએ છે કે કેટલો ટાઈમ લાગે છે. હા,
હું તો બહુ ખુશ થયો, કારણ કે મારે તો BS6 એન્જિનની જ ગાડી છે ઓલરેડી. તો મારે તો CNG કિટ બેસાડું તો મને ઘણો ફાયદો થાય, કારણ કે ઓલરેડી હું 41 કિલોમીટર મારું રૂટીન જવાનું આવવાનું હોતું હોય છે. તો મારે દિવસની 40 કિલોમીટર ગાડી જતી હોય છે, તો મને પેટ્રોલ પોસાતું હોય એવું નહીં, કારણ કે મારે 12-13ની એવરેજ ચાલતી હોય છે. તો CNG કિટ આવી જાય, એપ્રુવલ આવજે, તો હું તો ઘણો ખુશ થયો છું. હવે આ માહિતી તમને કેવી લાગી, તમે કેટલા એક્સાઇટેડ છો એ મને મારા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવી શકો છો. આશા રાખું છું મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને નોટિફિકેશન બિલને ક્લિક કરો, કે જેથી આવી અવનવી માહિતી લઈને આવું છું તો તમારા થ્રુ જલ્દી પહોંચી જાય. નમસ્કાર, જય હિન્દ.